હાલોલ ખાતે ગુજરાત સ્થાપના દિન નિમિત્તે હાલોલ નગરની વિવિધ સંસ્થાઓ દ્વારા રાહત દર કોવિડ કેર સેન્ટર ઊભું કરવામાં આવ્યું હતું, જેમાં હાલોલ વિધાનસભાના ધારાસભ્ય અને મંત્રી જયેન્દ્રસિંહજી પરમાર, જિલ્લા સમાહર્તા અમિત અરોરા, પ્રાંત અધિકારી, મામલતદાર, હાલોલ નગરપાલિકા પ્રમુખ, નગરપાલિકા સદસ્યો તથા નગરના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા। હર હર મહાદેવ, હર હર મહાદેવ। અમે અહીંયા અત્યારે હાલોલના નગરજનો ભેગા થયા છે। હાલોલની જુદી જુદી સંસ્થાઓ જેમ કે સમસ્ત બ્રહ્મ સમાજ હાલોલ, દશા ગોરવાડ સમાજ, દશા જારોડા સમાજ, શેષોર સાઈ યુવા મંડળ, પછી સીતારામ સત્સંગ મંડળ અને PM પરીખ હોસ્પિટલ, આ એનજીઓ ભેગી થઈ અને અમેરિકાથી અમારા એક મિત્રએ અમને એના માટે એક પ્રોત્સાહન આપ્યું કે આપણે આવું કંઈક કોવિડ સેન્ટર ઊભું કરીએ, જેથી કરીને અત્યારે જે આ મહામારી ચાલી રહી છે એમાં નાનામાં નાનો માણસ અને મોટામાં મોટો માણસ જે મેડિકલ બિલ તથા એની સમસ્યાઓથી અત્યારે બિલકુલ હેરાન પરેશાન થઈ ગયેલો છે, એમાં રાહત દરેકે દરેક વ્યક્તિઓના દરેક દર્દીઓને સારામાં સારી સુવિધા મળે અને સવલત મળે તેના માટેનો અમારો આ તમામ પ્રયત્ન છે। આના માટે અમારી સાથે અમે જયેન્દ્રસિંહજી દાદા, જય દાદા, કલેક્ટરશ્રી, પછી TM સાહેબ, આપણા ગૌતમ સાહેબ, સાથે ચીફ ઓફિસર હાલોલ અને મામલતદાર સાહેબ, સમગ્ર અમારી સાથે આખી સરકારી ટીમ પણ છે હાલોલની અંદર। આના માટે અમે જ્યારે સર્વપ્રથમ અમારી ટીમે મેં શીતલભાઈ અને ભરતભાઈ જ્યારે વાત કરી ત્યારે ડૉક્ટર પાર્થ દવે સાહેબ સાથે કીધું તો એમને એવું કીધું કે આના માટે જો તમારે બિલકુલ ઓછામાં ઓછા દરે અથવા તો મફત કરવી હોય તો એના માટે હું તમારી સાથે છું। એટલે એમના એક શબ્દને અમે એ બીડું ઝડપીને આજે 21-22 તારીખે અમે આ કાર્યની શરૂઆત કરી હતી, આ યજ્ઞની શરૂઆત કરી હતી। અત્યારે એના આહુતિના ભાગરૂપે અત્યારે જે 1લી તારીખે આપણા ગુજરાત સ્થાપના દિવસના દિવસે અત્યારે કોવિડ કેર સેન્ટર સાણેશ્વર મહાદેવ કોવિડ કેર સેન્ટર અત્યારે અમે સામાન્ય વ્યક્તિઓ માટે ખુલ્લું મૂક્યું છે। શક્ય તેટલા લોકો આનો શક્ય તેટલો લાભ લે અને શક્ય તેટલા વહેલા આપણે ભગવાને પ્રાર્થના કરીએ કે કોઈને એડમિટ થવું જ ના પડે, પણ કદાચ થાય તો મેં સૌથી વહેલા સારા અને તંદુરસ્ત થઈ અને પોતાની ઘેર જઈ। જય હિન્દ, ખગન મગન પ્યારેલાલ કી જય। આ કોરોનાની મહામારીમાં હાલોલ ગામના સ્વયંસેવકોએ નક્કી કર્યું કે આપણે એક એવું સેન્ટર ઊભું કરીએ જ્યાં રાહત દરે દર્દીઓની સેવા થાય। એટલે અહીંયા આ શરણેશ્વર મહાદેવ આ બ્રાહ્મણ પંચની વાડી એ લોકોએ આપી છે અને એમાં અમે લોકોએ આ હોસ્પિટલ ઊભું કર્યું છે, જ્યાં 15 ઓક્સિજન બેડ છે અને 10 નોન ઓક્સિજન બેડ છે અને એમની એક ખૂબ જ રાહત દરે અને દવાઓ પણ ખૂબ જ રાહત દરે મળે એ રીતે વ્યવસ્થા ગોઠવવામાં આવે છે। જમવાનું ને એ બધું પણ અહીંયાથી એ લોકોએ વ્યવસ્થા ગોઠવી જ રાખી અને કંઈ તકલીફ ના પડે એનું ધ્યાન રાખ્યું। ટાઈમિંગ અહીંયાના સમય સવારના 9 થી સાંજના 6 વાગ્યા સુધીના છે અને ઇમરજન્સી સેવા 24 કલાક જ જી આપનું નામ? મારું નામ ડૉક્ટર પાર્થ દવે। થેન્ક યુ। કનક મારવાડી, ઇન્ડિયા 19 ન્યૂઝ, હાલોલ, પંચમહાલ।